My dear English teacher, today I am going to take one session. Listen to this very session very attentively. This is particularly the guidelines with respect to the module 2, which we are going to learn and which we are going to expose before you, and then after you will carry forward onwards to our students. શિક્ષક મિત્રો, આજે આપણે સંપુટ 2ની માર્ગદર્શિકા સંદર્ભમાં થોડી ચર્ચા કરીશું અને એ માર્ગદર્શિકાની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એ માર્ગદર્શિકાને તમે વાસ્તવમાં તમારા જીવનની અંદર તમારા શ્વાસ પ્રતિ શ્વાસ અને તમારી દૈનિક ક્રિયાની અંદર જ્યારે અંગ્રેજી વિષયના અંતર્ગત આપણે જે વૈવિધ્ય વિષયો શીખવવા જઈ રહ્યા છે તો એ વિષયના સંદર્ભમાં તમારે એના સંદર્ભમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને એની અંદર જે આપણા ટૉપિક આવે છે જે ગાઈડલાઇન્સ છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. પહેલું છે નો યોર સ્ટુડન્ટ્સ, their family background, social and emotional needs and basic literacy skill. મિત્રો, જો તમારા વિદ્યાર્થી સાથે તમારો પોતાનો પરિચય નહીં હોય તો તમે એકબીજાથી સંપૂર્ણ અપરિચિત છે, એકબીજાને ઓળખતા નથી. માટે ઓળખ, તમારી પોતાની ઓળખ વિદ્યાર્થીઓના હૃદયની અંદર એવી રીતે પ્રસ્થાપિત કરો કે તમે પ્રત્યેક વિદ્યાર્થીને તમે ઓળખો છો, જાણો છો, એમનું નામ જાણો છો, એમના પિતાનું નામ જાણો છો. માત્ર ત્યાં સુધી નહીં, એ લોકોની જન્મ તારીખ, એ લોકોની શું શું હોબી છે તે તમે જાણવાની કોશિશ કરો. ત્યાર પછી એ લોકોના પરિવારના સંદર્ભમાં પણ ડોક્યું કરો અને ડોક્યું કરવા માટે સરળ રસ્તો, સરળ માર્ગ એ છે કે ડોક્યું કરવા માટે તમારા પગની મુસાફરી તમારા એ લોકોના ઘર સુધી કરવાની છે અને પગ એક વખત દગ માંડશે એટલે સીધા એ બાળકના તમે ઘરે જશો. ત્યાર પછી એ લોકોની સામાજિક અને વાસ્તવિક જીવનની અંદર એ લોકો શું શું અનુભવી રહ્યા છે, એ લોકોની શું જરૂરિયાત છે એને તમારે જાણવાની છે અને એ સંદર્ભમાં એ લોકોની બેઝિક લિટરસી સ્કિલ, મતલબમાં જ્ઞાનના સંદર્ભમાં એ લોકો પોતાનું ભણતર કેવું છે, એ લોકોને એ રીતે જ્ઞાનથી એ લોકો પોતે પોતાની જાતે સંપન્ન થયા છે કે નહીં. તો ધીઝ આર ધ ફર્સ્ટ ગાઈડલાઇન્સ. આ એક પહેલી પ્રથમ માર્ગદર્શિકા છે. એ જો માર્ગદર્શિકા જો તમે વાસ્તવમાં ચીવટાઈથી જો એનું પાલન કરશો તો માનું છું કે જે વિષયને આપણે સ્પર્શ કરવા જઈ રહ્યા છીએ, જે વિષયને આપણે એ લોકોને આપણે શીખવવા જઈ રહ્યા છીએ, તો દેટ વિલ બીકમ વેરી ઇઝી ફોર યુ. નો ધેર રીડિંગ રાઇટિંગ એબિલિટી સ્કિલ ઓફ ગુજરાતી લેંગ્વેજ. પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ બિફોર યુ પ્લન્જ ઇન ટુ ધ રિવર ઓફ ઇંગ્લિશ, before you plunge into the very swimming pool of English, make sure that they know fair Gujarati skill. મતલબમાં તમે જેને અંગ્રેજી શીખવવા જઈ રહ્યા છે તો એ યાત્રાની અંદર એમને એમ કૂદકો નથી મારવાનો, કારણ કે આ એક એવો સ્વિમિંગ પુલ છે અંગ્રેજીનો, આ એક એવી નદી સરિતા છે અંગ્રેજીની કે એ નદીમાં પડતા પહેલાં તમારે એ લોકોને ગુજરાતી ભાષાની નદીની અંદર ગુજરાતી ભાષાના શબ્દો વતી એ લોકોને તરતા શીખવાનું છે, એ લોકોને એ જ્ઞાન આપવાનું છે. એટલે ગુજરાતી ભાષા પર એ લોકોની પકડ આવે, એ લોકોનું જે બેઝિક નોલેજ છે એની અંદર ખાસ કયું તો કે રીડિંગ અને રાઇટિંગ જે સ્કિલ છે, એબિલિટી છે, ક્ષમતા છે, એ ભાષા શીખવું બહુ જરૂરી છે. એના વગર હું નથી માની શકતો કે તમે ગ્રામ્ય વિસ્તારના બાળકોને જે ગુજરાતીની અંદર જે લોકોનો ઉછેર થયો છે અને સીધા જ તમે અંગ્રેજીના શબ્દોથી બોમ્બાર્ડિંગ કરવાનું ચાલુ કરી દો તો બિચારા ગભરાઈ જશે, બીજા દિવસે આવવાનું બંધ કરી દેશે. સો મેક શ્યોર દેટ અલ્ટિમેટલી દેટ દે ડેવલપ ધ બેઝિક સ્કિલ ઓફ ગુજરાતી. ત્યાર પછી આપણે આવીએ છીએ મેક સ્ટુડન્ટ્સ કમ્ફર્ટેબલ ટુ લર્ન ઇંગ્લિશ. એ લોકોને એટલા બધા હળવા બનાવો, એટલા આનંદી બનાવો કે એની અંદર અંગ્રેજી ભાષાની અંદર એને પોતાને એક શીખવા માટેનો એક આનંદ પ્રાપ્ત થાય. એ રીતે એને કમ્ફર્ટેબલ હળવા બનાવી દો. કમ્ફર્ટેબલ મતલબમાં જે લોકોને આમ લેવા માટેની જિજ્ઞાસા પ્રાપ્ત થાય. ક્રિએટ પોઝિટિવ એન્વાયરમેન્ટ્સ એન્ડ એટીટ્યુડ્સ ટુ લર્ન ઇંગ્લિશ. અને એના માટે તમારે હંમેશા મારી વિનંતી છે કે એ લોકોના માટે સકારાત્મક વાતાવરણ ઉદ્ભવ કરવાની તમારી બહુ જ જરૂરિયાત છે. શાના માટે? જેનાથી એ પોતે અંગ્રેજી છે. મતલબ સકારાત્મક વાતાવરણ તમે કેવી રીતે પ્લાસ કરશો તો એના માટે તમે કેટલા હસી ખુશીથી એ લોકોની સાથે વાણી વર્તન વ્યવહાર કરો છો. પછી તમે ચોક્કસ યાદ રાખો કે એ લોકોના જે હેન્ડરાઇટિંગ માટે પ્રત્યેક વિદ્યાર્થીઓને 4 લાઇન નોટબુક્સ આપવી બહુ જ અનિવાર્ય છે. એટલે બધે જ વિદ્યાર્થીઓને તમારે એ લોકોને એ આપવાની છે. અને બ્રેક ધ ઇનહેબિશન્સ એન્ડ ફિયર્સ ટુ લર્ન ઇંગ્લિશ.
મતલબમાં એ લોકોની જે ગ્રંથિ છે અંગ્રેજી ભણવા માટેનો જે એ લોકોને ડર છે, ફિયર છે, એના માટે તમારે એ લોકોને નિર્ભય બનાવવા પડશે. એ અંગ્રેજી ભણવા માટે જેટલી તમે નિર્ભયતા એ લોકોના માટે કેળવશો, પરંતુ તેની સાથે સાથે આઈ વુડ લાઇક ટુ ટેલ યુ દેટ હું ઓલ્સો ક્રિએટ અ સેલ્ફ મોટિવેટિંગ ઇન્ટરેસ્ટ. તમારાની અંદર સ્વયંભૂ જાગ્રત અવસ્થાની અંદર તમે એની અંદર ઉત્સાહ હોય, તમારી એની અંદર સમર્પણ હોય, તો તમારાથી જ પહેલાં ચેરિટી બિગિન્સ ફ્રોમ ધી હોમ. તમારાથી એની શરૂઆત કરશો. તમે માંડલા હશો, તમે નિરુત્સાહી હશો, નિરાશાવાદી હશો, તો તમે એ લોકોને શું આપશો? કશી ના આપી શકો. હવે પછીનું આગળ જે આપણા માર્ગદર્શિકાની અંદર જે આવે છે, એન્શ્યોર ધેટ ધ સ્ટુડન્ટ્સ આર વેરી મચ ફેમિલિયર વિથ ધ મોડ્યુલ 1. મતલબમાં તમારે ચોક્કસ નિર્ધારિત કરી લેવાનું છે, નિશ્ચિત કરી લેવાનું છે કે તમે જે મોડ્યુલ 1 શીખી લીધું અને શીખાવ્યું, તમે પોતે પણ શીખ્યું અને એ લોકોને શીખવ્યું, એની અંદર એ લોકોને પૂર્ણરૂપેણ મતલબમાં સંપૂર્ણ પ્રત્યેક વિષયથી એ બિલકુલ અવગત કરવામાં આવ્યા છે. એ લોકોને સંપૂર્ણ રીતે ભણાવી લેવામાં આવ્યું છે અને એ પ્રત્યેક વિષયની અંદર એ લોકોની અંદર કોઈ કચાશ નથી, કોઈ ક્ષતિ નથી રહી. એ તમારે ખાસ ખાતરી કરવી પડશે. યુઝ ધીસ બેઝિક ઇંગ્લિશ લર્નિંગ મોડ્યુલ સ્ટેપ બાય સ્ટેપ. અને મોડ્યુલ 2ની અંદર જે પણ આપણા વિષયની સૂચિ આપેલી છે એને ક્રમાનુસાર તમે ફોલો કરતા રહો, એનું અનુસરણ કરતા રહો અને એનાથી મને માનું છું કે જેમ જેમ એ કરતા જશો તેમ તેમ બાળકોની અંદર વિશ્વાસ છે. વન્સ યુ ક્રિએટ અ કન્ડ્યુસિવ એન્વાયરમેન્ટ, તમે એક વખત સાનુકૂળ વાતાવરણ એ લોકોની સામે પ્રસ્તુત કરશો, ઉદ્ભવિત કરશો, એનું સર્જન કરશો, તો મને લાગે છે કે એના થકી એરાએ પોતે શું કરશે કે એનાથી એ એડ કરીને તમારે પોતે પહેલાં આની અંદર લખેલું છે, વન્સ યુ ક્રિએટ ધ કન્ડ્યુસિવ એન્વાયરમેન્ટ ફોર ઇંગ્લિશ લર્નિંગ, ડુ ધ પ્રી ટેસ્ટ એટેચ ઇન ધીસ મોડ્યુલ 2. મતલબમાં તમે જ્યારે એની અંદર એક સાનુકૂળ વાતાવરણ ઉદ્ભવ થઈ જાય અને કરી લેશો, પછી તરત જ તમારે એ લોકોની પ્રી ટેસ્ટ લેવાની છે, જે મોડ્યુલ 2ની અંદર આપણે એની અંદર સમાવિષ્ટ કરેલી છે. ફ્રેન્ડ્સ, ensure that once you have ultimately developed the confidence, once you have created the very conducive environments, મતલબમાં એ લોકોના માટે તમે એક સારું વાતાવરણ ઉદ્ભવિત કર્યું, ત્યાર પછી તરત જ એ શીખવવાની પ્રક્રિયાની સાથે સાથે તમારે એ લોકોની પાસે પહેલાં પ્રી ટેસ્ટ લેવાનું છે. અને પ્રી ટેસ્ટની એક્સરસાઇઝ આપણે મોડ્યુલ 2ની અંદર અર્થાત સંપુટ 2ની અંદર આપણે સમાવેશ કરેલી છે. તો એનું તમે જ્યારે પાલન કરશો તો તમને ખ્યાલ આવશે કે એ લોકો શીખવા માટે કેટલા તત્પર છે અને હોંશે ખોટું લખીને પણ એ લોકો પોતે પ્રી ટેસ્ટ આપશે. આગળ આપણે જોઈશું. યુઝ each સેશન ઓફ ધીસ મોડ્યુલ એન્ડ ડુ ધ રિવિઝન રેગ્યુલરલી. મતલબમાં દરેક સેશન જે આપણી જે મોડ્યુલની છે, પ્રત્યેક સેશન્સ, એ મોડ્યુલને તમે તમારી રીતે એનું કન્ટિન્યુઅસ નિયમિત રીતે એનું રિવિઝન કરાવતા રહેવાનું છે. અને રિવિઝન કરવાથી તમને ઘણો બધો આત્મવિશ્વાસ આવશે. યુ મે ગીવ પોઝ ટુ ધ વિડીયો, આસ્ક ક્વેશ્ચન્સ એન્ડ ધેન મૂવ હેડ. મતલબમાં હું અહીંયા મારું તમને પ્રેઝન્ટેશન બદલાવું છું, પછી હું પોઝ આપું છું, મતલબમાં થોડો વિશ્રામ લઉં છું, થોડો આરામ કરું છું, મતલબમાં એ લોકોને ચકાસી લઉં છું. કારણ કે બધી વખતે તમારે બોલ નથી કરવાનું. વચ્ચે શાંતિ રાખજો, થોડા શાંત થઈ જશો. બાળકોને થોડા વચ્ચે પૂછી લેવાનું કે તમને લોકોને આમાં કંઈ ખબર પડી, ડીડ યુ ગેટ મી, ડીડ યુ અન્ડરસ્ટેન્ડ. તો એ પ્રશ્ન પૂછશો એટલે તમને કહે કે યસ સર, આઈ ગોટ ઇટ. મતલબમાં સર અમને સમજ પડી, વી અન્ડરસ્ટુડ એવરીથિંગ ક્લિયરલી. અમે બહુ જ બધું પરફેક્ટ સમજી લીધું છે, મતલબના અમને સમજ સ્પષ્ટ થઈ છે. એ રીતે કરશો પછી તમે તમારી સેશનમાં આગળ જશો તો એ લોકોને વધારે આનંદ થશે. એક્સરસાઇઝ વિથ ધેર કી આર એટેચ વિથ ઈચ સબ્જેક્ટ ફોર ધી પર્પઝ ઓફ પ્રી ટેસ્ટ એન્ડ પોસ્ટ ટેસ્ટ. અને આના અનુસંધાનમાં બંને ટેસ્ટ, મતલબમાં પ્રી ટેસ્ટ અને પોસ્ટ ટેસ્ટ, મતલબમાં પૂર્વ કસોટી અને ઉત્તર કસોટી દરેક મોડ્યુલના દરેક વિષયની સાથે તરત જ આપવામાં આવેલી છે. એટલે તમે એની અંદર દ્વિગામાં નહીં આવી જતા. એ દ્વિગા જો આવશે તો તમને ખબર જ નહીં પડશે કે આ કર્યું, હવે મારે પ્રશ્ન પૂછવાના છે તો કેવી રીતે. તો એ પણ તમારી સાથે આ બધી વસ્તુ એવી છે, ઇટ ઇઝ આ રેડીમેડ ડિશિસ ઓફ ફૂડ ઓફ ઇંગ્લિશ ઇઝ બિંગ સર્વડ ટુ યુ. તમને આનું જે ભાણું છે અંગ્રેજીનું એ તમને સંપૂર્ણ રીતે પીરસવામાં આવ્યું છે. એટલે એની અંદર ખટાશ છે, મીઠાશ છે, બધું જ આવશે, પણ એની અંદર જે સ્વાદ આવશે એ અનેરો આવશે. અને હું માનું છું કે એનાથી તમારે ગભરાઈ જવાની જરૂર નથી, એના સંદર્ભમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી. એન્ડ ફ્રેન્ડ્સ, લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, ધ લાસ્ટ ટોપિક, ધ લાસ્ટ ગાઈડલાઇન વિચ આઈ વુડ લાઇક ટુ બ્રિંગ ટુ યોર નોટિસ, રીડ ઇટ વેરી રિપીટેડલી.
read once, read twice, read 3 times. Make each English learning session most creative, joyful and teach them with fun and love. તમારે પ્રત્યેક તમારી જે કાર્યશાળા છે એને હંમેશા રચનાત્મક રાખો, એને આનંદપૂર્વક ભણાવો અને જે કંઈ તમે ભણાવો એ આનંદ સાથે, પ્રેમ સાથે, મસ્તી મજા કરતાં કરતાં બાળકોને ભણાવો. અને એ પદ્ધતિ અપનાવવા માટે તમારે ખાસ યાદ રાખવું પડશે કે બાળકની સાથે તમારા હૃદયની અંદર પણ એક નાનું શિશુ, એક નાનું બાળક પેદા થાય. એ બાળકનું સર્જન કરો તમારા હૃદયથી, અને હૃદયથી જ્યારે તમે સર્જન કરશો ત્યારે એ બાળક તમારા માનસની ભૂમિકા પર આવીને એટલું રમતિયાળ થશે. અને રમતિયાળ બાળક હંમેશા બહુ શીઘ્ર ગતિએ શીખે છે. એઝ ધ વેરી ચાઇલ્ડ ઇન ધેર હાર્ટ્સ will learn very speedily. Why? Because the child has 1-2 qualities. They have got a spring in their legs and joy in their hearts. એ લોકોના પગની અંદર નૃત્ય કરતી સ્પ્રિંગ હોય છે અને હૃદયની અંદર માત્ર આનંદ છે. અને એ આનંદને સ્પ્રિંગ તમારા હૃદયમાં અને તમારા પગની અંદર હશે તો હું માનું છું કે તમે બહુ જ નવીન, રચનાત્મક, અદ્ભુત અને ક્રિયાન્વિત કાર્યની અંદર તમે જ્યારે એ જોડાશો, જેની સાથે એ લોકો પ્રત્યે તમારી સંવેદના હશે, પ્રેમ હશે, લાગણી હશે. Once you inculcate the values of love, fun, joy within yourself, I am damn sure you would like to share the same spirit of learning and teaching in both ways, and they will enjoy a lot from you. So best of luck for these guidelines which I have just told to you, and I hope you will scrupulously follow it up. મતલબમાં તમે ધ્યાનથી એનું અનુશીલન કરશો એવી મારી તમને વિનંતી છે, પ્રાર્થના છે. અને હું માનું છું કે તમે ચોક્કસ એનું પાલન કરશો. હું માનું છું, તમને વચન આપો છો કે તમે આ કાર્યસિદ્ધિને પ્રાપ્ત કરશો. બેસ્ટ ઓફ